विद्यार्थी मित्रों नमस्कार, ओम शांति। हवे आजे आपणे नीटना लेक्चरमां मित्रों चेप्टर 14 शुरू करीए छीए, वनस्पतिओमां श्वसन। तो मित्रों एमां सौथी पहेला आपणे ग्लाइकोलिसिसनी प्रक्रिया अने क्रेब्स चक्रनी प्रक्रिया वच्चेनो तफावत जोईए। तो ग्लाइकोलिसिस छे मित्रों जे जारक श्वसननो प्रथम तबक्को छे, बराबर, जे कोष रस में जोवा मळे छे। अने क्रेब्स चक्र छे मित्रों कणाभ सूत्रना आधारक में थती प्रक्रिया छे। ग्लाइकोलिसिस छे ए रेखीय प्रक्रिया छे, बराबर, अने क्रेब्स चक्र छे ई साइक्लिक एटले के चक्रीय प्रक्रिया छे। ग्लाइकोलिसिस श्वसननी प्रक्रियानो प्रथम तबक्को के जेमा ग्लूकोजनो अणु तूटे અને પાયરુવિક એસિડમાં ફેરવાય છે। જ્યારે ક્રેબ્સ ચક્ર છે એ બીજો તબક્કો છે જેમાં એસિટાઇલ કો એન્ઝાઇમનું સંપૂર્ણ વિઘટન થાય છે, બરાબર। એસિટાઇલ કો એન્ઝાઇમ છે એનું સંપૂર્ણ વિઘટન આ તબક્કામાં થાય છે। પછી ગ્લાયકોલિસિસ છે મિત્રો, જારક શ્વસન અને અજારક શ્વસન આ બંને તબક્કાની અંદર થાય છે। જારક શ્વસન અને અજારક બંને પ્રકારના શ્વસનમાં થાય, અને ક્રેબ્સ ચક્ર છે માત્ર જારક શ્વસનમાં થાય। અજારક શ્વસનમાં મિત્રો ક્રેબ્સ ચક્ર ન થાય, જાણો છો। ગ્લાયકોલિસિસમાં ગ્લુકોઝના એક અણુમાંથી બે પાયરુવેટ એટલે કે પાયરુવિક એસિડના અણુ ઉત્પન્ન થાય, અને ક્રેબ્સ ચક્ર છે એ પાયરુવિક એસિડનું વિઘટન કરી અને કેટલાક કાર્બનિક દ્રવ્યો ઉત્પન્ન કરે છે। ગ્લાયકોલિસિસમાં બે એટીપી શરૂઆતના તબક્કે વપરાય છે। હા, એટીપી વપરાતી ક્રિયા નથી, એટલે કે ક્રેબ્સ ચક્રમાં કોઈ એટીપી વપરાતા નથી। ગ્લાયકોલિસિસમાં આધારક આધારિત ફોસ્ફોરાયલેશનથી 4 એટીપી ઉત્પન્ન થાય છે, અને ક્રેબ્સ ચક્ર છે એમાં આધારક આધારિત, બરાબર છે, 2 એટીપી અથવા જીટીપી ગ્વાનોસાઇન ટ્રાયફોસ્ફેટ ઉત્પન્ન થાય છે। ગ્લાયકોલિસિસમાં જોઈએ તો કે NADPH2 અને ATPના બે અણુ ગ્લુકોઝમાંથી પ્રાપ્ત થાય છે, બરાબર, અને 6 NADPH2, 2 FADH2 એસિટાઇલ કોએન્ઝાઇમના એક અણુથી પ્રાપ્ત થાય, અને 2 NADH2 પાયરુવિક એસિડ એસિટાઇલ કોએન્ઝાઇમમાં ફેરવાય ત્યારે ઉત્પન્ન થાય છે। એટલે ક્રેબ્સ ચક્રનો ચાર્ટ જોઈએ, બરોબર છે, તો આપણને ખ્યાલ છે કે ભાઈ ગ્લાયકોલિસિસની અંદર 2 NADH2ના અણુ ઉત્પન્ન થાય અને એટીપીના 2 અણુ ઉત્પન્ન થાય છે। જ્યારે ક્રેબ્સ ચક્ર દરમિયાન, બરાબર, 6 NADH2 એટલે કે ગ્લુકોઝનો અણુ જ્યારે વિઘટન થાય, બે વખત ક્રેબ્સ ચક્ર થાય ત્યારે, એટલે 6 NADH2, બરાબર, 2 FADH2 એસિટાઇલ કોએન્ઝાઇમ એના એક અણુથી પ્રાપ્ત થાય છે, બરાબર, અને 2 NADH2 પાયરુવિક એસિડ એસિટાઇલ કોએન્ઝાઇમમાં ફેરવાય ત્યારે ઉત્પન્ન થાય છે। પછી ગ્લાયકોલિસિસમાં 8 એટીપીના અણુ પ્રાપ્ત થાય છે, કુલ 8 અણુ મિત્રો, 2 અણુ છે, બરાબર, એટીપીના, આપણે અહીંયા કીધું કે 2 અણુ છે એ તો ગ્લાયકોલિસિસમાં આધારક આધારિત થાય છે, અને 2 NADH2ના અણુ ઉત્પન્ન થાય એનું ETS થાય ત્યારે 1 NADH2માંથી 3 ATP બને, એટલે કુલ 6 ATP એના થશે, એટલે કુલ 8 ATP ઉત્પન્ન થાય, અને ક્રેબ્સ ચક્ર છે એમાં 30 ATP ઉત્પન્ન થાય છે, બરાબર, કારણ કે એક ક્રેબ્સ ચક્રના કુલ 30 ATP થશે। કઈ રીતે મિત્રો? તો કે સમગ્ર એક ક્રેબ્સ ચક્ર દરમિયાન 4 NADH2 ઉત્પન્ન કરેલા, 4 કરીને 12, પછી 2 FADH2 ઉત્પન્ન થાય, બરાબર છે, 2 FADH2ના 4, બરાબર, એટલે જો કે અહીંયા આપણે કુલ ગણતરી જે કરવાની છે તો 4 એટલે 4 NADH2ના 12 ATP, 1 FADH2 એના 2 ATP એટલે 12 ને 2 14,
અને એક આધારક આધારિત મિત્રો ગણાય, એટલે 14 ને 1 15, એટલે એક ક્રેબ્સ ચક્ર થાય ત્યારે બરાબર 15 એટીપી ઉત્પન્ન થાય, પણ અહીંયા 6 NADH2 2 FADH2 એસિટાઇલ કોએન્ઝાઇમના એક અણુથી પ્રાપ્ત થાય, બરાબર, એટલે કે સંપૂર્ણ એક ગ્લુકોઝના અણુનું વિઘટન થાય એ સમયે બે વખત એ પ્રક્રિયા થાય, એટલે કે 6 NADH2 અને 2 FADH2 એમ કરીને કુલ 15 વત્તા 15 એટલે કે 30 ATP ઉત્પન્ન થાય છે. પછી ગ્લાયકોલિસિસમાં CO2 ઉત્પન્ન ન થાય, ક્રેબ્સ ચક્રમાં CO2 ઉત્પન્ન થાય છે, તે ઓક્સિડેટિવ ફોસ્ફોરાયલેશન સાથે સંકળાયેલ નથી, સંકળાય છે, ઓક્સિજન જરૂરી નથી, ઓક્સિજન જરૂરી છે, અને એ અંતમાં. હવે હકીકતે ક્રેબ્સ ચક્રના અંતમાં એટલે જ્યારે ક્રેબ્સ ચક્રની આધાર જે NADH2 ને FADH2 ઉત્પન્ન થાય છે ને એમાંથી જ્યારે ATPનું નિર્માણ થાય છે મિત્રો, એ સમયે બરાબર છે એનર્જીની એટલે કે સોરી ઓક્સિજનની જરૂર પડે છે, એટલે અંતમાં લખ્યું છે. હવે મિત્રો જોઈએ આપણે ગ્લાયકોલિસિસ અને આથવણની ક્રિયા. તો ગ્લાયકોલિસિસ છે એ શ્વસનનું પ્રથમ પગથિયું છે, પ્રથમ સ્ટેપ છે, ઓકે. આથવણ છે માત્ર અજારક શ્વસનમાં જ અથવા જ્યારે ઓક્સિજન જરૂર ન થાય ત્યારે થાય છે, તેનાથી પાયરુવિક એસિડ ઉત્પન્ન થાય. જાણો છો ગ્લાયકોલિસિસ છે અંતમાં પાયરુવિક એસિડ ઉત્પન્ન થાય છે, આથવણની ક્રિયા હોય તો એમાં ઇથેનોલ, લેક્ટિક એસિડ અને CO2 ઉત્પન્ન થાય છે, તેમાં NADH2 ઉત્પન્ન થાય છે અને એમાં NADH2 વાપરવાની ક્રિયા થાય છે, વપરાય છે NADH2. પછી 2 ATP ઉત્પન્ન કરે છે, આથવણની ક્રિયામાં ATP ઉત્પન્ન થાય. તો આ ગ્લાયકોલિસિસ અને આથવણની વાત થઈ. હવે જારક શ્વસન અને અજારક શ્વસન મિત્રો તફાવતના સ્વરૂપમાં, જારક શ્વસન વાત વિનિમય હોય વાયુઓની આપ લે, અજારક શ્વસનમાં વાત વિનિમય ન થાય, ઓક્સિજન શ્વાસ્ય પદાર્થને તોડી સરળ પદાર્થમાં ફેરવે છે. જારક શ્વસનમાં થાય શું મિત્રો, બરાબર, ઓક્સિજન છે એ શ્વાસ્ય પદાર્થને તોડીને સરળમાં ફેરવે. અચ્છા, અજારક શ્વસનમાં ઓક્સિજન શ્વાસ્ય પદાર્થને તોડવા ઉપયોગમાં લેવાતો નથી, તેમાં સ્વાસ્થ્ય પદાર્થનું સંપૂર્ણ વિઘટન થાય, અજારક શ્વસનમાં અપૂર્ણ વિઘટન થાય છે. મિત્રો અપૂર્ણ વિઘટન થાય એટલે જ તેના દ્વારા શક્તિ ઓછી ઉત્પન્ન થાય છે. રેડી, તેની અંતમ નિપજ હંમેશા અકાર્બનિક હોય છે અને ઓછામાં ઓછી એક કાર્બનિક નિપજ મળે છે અજારક શ્વસનથી, જાણીએ છીએ મિત્રો, બરાબર. ઉચ્ચ કક્ષાના સજીવોમાં થાય અજારક શ્વસન, નીચલી કક્ષાના સજીવોમાં થાય. ETS જારક શ્વસનમાં થાય, ઇલેક્ટ્રોન ટ્રાન્સપોર્ટ સિસ્ટમ, બરાબર, જે ATP નિર્માણ કરતી ક્રિયા છે મિત્રો, ઓક્સિડેટિવ ફોસ્ફોરાયલેશન, એ જારક શ્વસનમાં થાય, અજારક શ્વસનમાં ન થાય. કાર્બનના દરેક અણુ છૂટો પડે અને મોટા જથ્થામાં CO2 મુક્ત થાય છે, આમાં CO2 ઓછો ઉત્પન્ન થાય છે. કણાર સૂત્ર જરૂરી, કારણ કે જારક શ્વસન કણાર સૂત્રમાં થાય, અહીંયા કણાર સૂત્ર જરૂરી નથી. 686 કિલો કેલરી ઉર્જા મુક્ત થાય છે જારક શ્વસનમાં, એક ગ્લુકોઝના અણુનું જારક શ્વસન થાય એટલે 686 કેલરી ઉર્જા મળે છે, જ્યારે અહીંયા 39 થી 59 કિલો કેલરી જેટલી ઉર્જા મુક્ત થાય છે, એટલે ઓછી ઉર્જા ખૂબ જ, એમ. તે સતત શરૂ હોય છે, એટલે કે જારક શ્વસન તે સતત શરૂ ન હોય, કારણ કે બરાબર ઝેરી દ્રવ્યનું પ્રમાણ વધી જાય છે, કારણ કે એનાથી ઝેરી દ્રવ્યનું પ્રમાણ વધી જાય છે એટલે સતત ચાલુ હોતી નથી. હવે મિત્રો આપણે શ્વસન આંકની થોડીક વાત કરીએ, આંકડાકીય માહિતી થોડી યાદ રાખવાની થાય, સમીકરણ ઉપરથી સૂત્ર ઉપરથી પ્રશ્ન પૂછી શકાય. કે ભાઈ શ્વસન આંક તો આપણે વ્યાખ્યા જાણીએ છીએ કે ભાઈ જારક શ્વસનમાં આપણે જાણીએ છીએ ઓક્સિજનનો ઉપયોગ થાય, એટલે ઓક્સિજન વપરાય અને CO2 મુક્ત થાય છે.
એટલે મુક્ત થતો CO2 છે અને વપરાતા ઓક્સિજનનો જે ગુણોત્તર છે મિત્રો એને શ્વસન આંક કહેવામાં આવે છે. એટલે શ્વસન આંકનું સૂત્ર આમ થાય કે રેસ્પિરેટરી ક્વોશન્ટ RQ ઇઝ ઇક્વલ ટુ ધારક શ્વસનમાં ઉત્પન્ન થતા CO2નો જથ્થો અને છેદમાં વપરાતા ઓક્સિજનનો જથ્થો એટલે કે અણુઓ. હવે કોઈ પણ સમીકરણ મિત્રો આપ્યું હોય, કોઈ પણ પદાર્થનું ધારક શ્વસનનું સમીકરણ આપ્યું હોય તો એની ઉપરથી બરાબર કેટલા અણુ ઓક્સિજનના વપરાયા અને કેટલા અણુ CO2ના ઉત્પન્ન થયા એ મોલ સંખ્યાને આધારે આપણે શ્વસનાંક ગણી શકીએ. દાખલા તરીકે અહીંયા ટ્રાયોલિન એક ચરબી છે, એનું ધારક શ્વસનનું સમીકરણ આ રીતે છે: C57H104O6 પ્લસ 80 ઓક્સિજનના અણુ વપરાય ત્યારે 57 CO2 અને 52 H2O મુક્ત થાય છે. તો રેસ્પિરેટરી ક્વોશન્ટ ગણવો હોય તો CO2/O2 કેટલા CO2ના અણુ ઉત્પન્ન થાય છે, તો કે 57ના છેદમાં 80 ઓક્સિજન, તો આનો ગુણોત્તર 0.71 આવે. બરાબર છે? તો આપણને ખ્યાલ છે મિત્રો કે ભાઈ ચરબી હોય બરાબર, ટ્રાયપામિન્ટીન નામની જે ચરબી છે ટ્રાયપામિન્ટીન, એમાં 102 CO2ના અણુ ઉત્પન્ન થાય અને 145 ઓક્સિજનના અણુ વપરાય છે, તો એ પણ ચરબી છે, તો એનો શ્વસનાંક પણ 0.7 આવે. એટલે ચરબીનો શ્વસનાંક કેટલો હોય મિત્રો? 0.7. હવે એક કરતાં વધુ શ્વસનાંક કોનો હોય? તો કે ઓક્ઝેલિક એસિડ છે, કાર્બનિક એસિડ હોય મિત્રો, કોઈ પણ કાર્બનિક એસિડ હોય એનો શ્વસનાંક એક કરતાં વધુ હોય છે. હવે અહીંયા ઓક્ઝેલિક એસિડ છે તો એમાં 4 CO2 અને 1 ઓક્સિજન વપરાય છે, તો 4 ના છેદમાં 1 એટલે 4, તો ઓક્ઝેલિક એસિડનો શ્વસનાંક 4 થશે. એવી રીતે મેલિક એસિડનો શ્વસનાંક 1.3 થશે, કારણ કે 4 CO2 અને 3 ઓક્સિજનના અણુ વપરાય છે, 1.3, તો મોર ધેન 1. પછી સક્સિનિક એસિડ છે, 7 ઓક્સિજનના વપરાશ સાથે 8 CO2 બને છે, 8/7 1.14. બરાબર? તો કહેવાનો મતલબ કે ભાઈ કોઈ પણ કાર્બનિક એસિડ હોય તો કાર્બનિક એસિડ છે એનો શ્વસનાંક 1 કરતાં વધારે હોય છે. એવી રીતે જાણો છો પ્રોટીનનો શ્વસનાંક કેટલો છે મિત્રો? 0.9 છે. તો આ તમારે યાદ રાખવાના હોય છે, અથવા કોઈ પણ સમીકરણ આપે તો એ સમીકરણ ઉપરથી એનો શ્વસનાંક કેટલો છે એ પણ તમે ગણતરી કરી શકો છો. શ્વસનાંકને આધારે કયા પદાર્થનું શ્વસન થયું તે જાણી શકાય, ખોરાકના દ્રવ્યોનું રૂપાંતર જાણી શકાય, બરાબર છે, અને સ્વાસ્થ્ય પદાર્થ તરીકે એક અથવા એક કરતાં વધુ પદાર્થો છે કે નહીં તે જાણી શકાય કે ભાઈ કયા પદાર્થનું વિઘટન થયું. બરાબર છે? સ્વાસ્થ્ય પદાર્થ તરીકે કોનું વિઘટન થાય છે? એક પદાર્થનું વિઘટન થાય છે, એક કરતાં વધારે પદાર્થ પ્રક્રિયામાં ભાગ લે છે એ પણ જાણી શકાય છે. ઓકે મિત્રો, પછી અહીંયા ATPનું બંધારણ છે મિત્રો, શર્કરા પેન્ટો શર્કરા રિબોઝ એડેનિન નાઇટ્રોજન બેઝ, અહીંયા બરાબર છે, અત્યારે અહીંયા 5મો કાર્બન આવે એની સાથે ફોસ્ફેટ આ જોડેલો હોય. બરાબર? આ રીતે આ પ્રથમ કાર્બન, બીજો, ત્રીજો, ચોથો અહીંયા આવશે અને 5મો આ પીક ઉપર, પછી 1, 2 અને 3 આ 3 ફોસ્ફેટ. બરાબર? તો હવે એટીપી છે મિત્રો શક્તિસભર ન્યુક્લિયોટાઇડ છે, આપણે જાણીએ છીએ શક્તિસભર ન્યુક્લિયોટાઇડ. હવે એમાં આ જે ફોસ્ફેટ ફોસ્ફેટ બંધ છે એમાં શક્તિનો સંગ્રહ થયેલો હોય છે, એનર્જી સંગ્રહાય છે. તો પહેલો જે બંધ છે આ ફોસ્ફેટ ફોસ્ફેટ બંધ છે એમાં 6.5 બરાબર છે કિલો કેલરી પ્રતિ મોલ જેટલી ઉર્જા હોય છે, અને આ જે બંધ છે બીજો અને ત્રીજો ફોસ્ફેટની વચ્ચે બંધ છે છેડાનો ટૂંકમાં, એમાં 8.15 કિલો કેલરી પ્રતિ મોલ જેટલી ઉર્જા હોય છે. બરાબર છે? તો આ જે બંધ છે એ શક્તિસભર હોય છે, એનર્જેટિક હોય છે. તો મિત્રો આ ATPના બંધારણની વાત થઈ. હવે એટીપી આપણે જાણીએ છીએ મિત્રો કે ભાઈ શક્તિસભર ન્યુક્લિયોટાઇડ છે. બરાબર? જાણકારી માટે કહું છું કે ભાઈ એટીપીની શોધ છે એ કાર્લ
લોહમેન નામના વૈજ્ઞાનિક દ્વારા છે કે 1929માં થઈ હતી, બરાબર. અને એમના જે ફોસ્ફેટ ફોસ્ફેટ વચ્ચે જે આ એનર્જી છે, હમણાં આપણે વાત કરી કે આ ફોસ્ફેટ ફોસ્ફેટ જે બંધ છે એમની વચ્ચે એનર્જી શક્તિ છે, એ શક્તિસભર બંધ હોય છે એવી શોધ લિપમેન નામના વૈજ્ઞાનિક કરી છે, બરાબર. તો એ લિપમેનને એટીપી સાયકલના પિતા તરીકે ઓળખવામાં આવે છે. તો આ એટીપી શક્તિસભર ઉર્જાસભર ફોસ્ફેટ બંધ ધરાવે છે, એડિનોસાઇન ટ્રાયફોસ્ફેટ, પછી ગ્વાનોસાઇન ટ્રાયફોસ્ફેટ જીટીપી, બરાબર છે, પછી યુટીપી અને સીટીપી, આ બધા પણ મિત્રો ઉર્જાસભર ફોસ્ફેટ બંધ ધરાવતા અણુઓ છે. ઓકે મિત્રો, તો અહીંયા લેક્ચર આપણે પૂર્ણ કરીશું. નેક્સ્ટ લેક્ચરમાં આપણે આગળ ચર્ચા કરીશું. ઓમ શાંતિ.